હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. જસોદાસ કિચનમાં આપનું સ્વાગત છે ફ્રેન્ડ્સ. ચાલો આજે આપણે કંઈક નાસ્તા માટે પણ ચાલે અને સાંજે કંઈક ભૂખ લાગે તો એના માટે ઈચ્છા થઈ જાય શું બનાવીએ. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ લોચો, સુરતી લોચો. તો સુરતી લોચો અનેક પ્રકારથી બનતા હોય છે. ચીઝ લોચો બને છે, બટર લોચો બને છે, ગાર્લિક લોચો બને છે. આજે આપણે થોડો ગાર્લિકનો પણ ફ્લેવર આપીશું, બટરનો પણ ફ્લેવર આપીશું. મિક્સ ફ્લેવરથી આપણે આજે લોચો બનાવવાના છે. તો આવી જ રીતે આવો જ લોચો બનાવવા માટે તમારે મારો વિડીયો પૂરેપૂરો જોવાનો છે કે ભાઈ કેવી રીતે બનશે, એમાં શું નાખ્યું છે, કેટલું નાખ્યું છે. તો એ બધું જ તમે સ્કીપ કર્યા વગર આખો વિડીયો જરૂરથી જોજો ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ સુરતી લોચો. ફ્રેન્ડ્સ, આજે આપણે જે બનાવવાના છે એ વેરાયટી છે સુરતી લોચો. તો એના માટે મેં એક કટોરી ભરીને ચણાની દાળ લીધી છે. તમારા ઘરમાં જે પણ કટોરી હોય એ કટોરીથી માપ સેટ કરી લેવાનું અને એ પ્રમાણે માપ રાખવાનું છે. તો મેં હમણાં જે કટોરી ભરીને ચણાની દાળ લીધી છે અને એના મિક્સ કરવા માટે એમાં અડદની દાળ લીધી છે. એ 1/3 કપ એટલે કે મોટી ચમચી, આપણા ઘરમાં જે ટેબલ સ્પૂન આપણે કહીએ છીએ એ મોટી ચમચી ભરીને 3 ચમચી ભરીને આપણે અડદની દાળ લેવાની છે. આની જગ્યા પર તમે પૌવા પણ લઈ શકો છો, પૌવા પણ નાખી શકાય, પણ મેં હમણાં અડદની દાળનો ઉપયોગ કર્યો છે. તો 3 ચમચી અડદની દાળ. હવે આ બંનેને આપણે લગભગ 4થી 5 કલાક સુધી પાણી નાખીને આપણે પલાળવાની છે અને 4-5 કલાક પછી આપણે એને પીસી લેવાની છે મિક્સચરમાં. ત્યાં સુધી 4-5 કલાક સુધી આપણે હવે એને પલાળીને ઢાંકીને મૂકી દઈએ. અલગ અલગ જ પલાળવાની છે. ઠીક છે ફ્રેન્ડ્સ. આપણે જે દાળ પલાળી હતી 5થી 6 કલાક પછી ચણાની દાળ એકદમ પલળીને સરસ થઈ ગઈ છે. તો આપણે હવે એને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લઈશું. એની પેસ્ટ બનાવવાની છે. આપણે ફ્રેન્ડ્સ હવે દાળ એમાં મિક્સી બોલમાં લઈ લીધી છે અને આપણે થોડું પાણી નાખીને પીસી લઈશું. એને થોડા ઝીણા ફોર્મમાં જ એટલે આપણે પીસવાની છે. તો ચાલો પીસી લઈએ. હવે આ બંને દાળ અલગ અલગ પીસવાની છે. આપણે પહેલાં ચણાની દાળ અને પછી અડદની દાળને પીસીશું. ફ્રેન્ડ્સ, આપણે ચણાની દાળ પીસી લીધી છે. બસ એનું બહુ એટલે દરદરું, બહુ ઝીણું પણ નહીં, એકદમ આપણે બારીક પણ બહુ નહીં અને બહુ જાડું પણ નહીં, એવું પીસી લેવાનું છે. એવું આપણે આ ફોર્મમાં પીસી લીધું છે અને એને કાઢી લઈએ આપણે એક વાસણમાં. હવે આપણે પીસી લઈશું અડદની દાળ. અડદની દાળ જો તમારી પાસે ગ્રીન ચટણી રેડી હોય, જે આપણે રેગ્યુલર યુઝ કરતા હોઈએ, એ ચટણી જો તમારી પાસે હોય તો અંદર નાખવાની જરૂર નથી. નહીં તો તમે અડદની દાળની સાથે 2-3 મરચાં, તમારે જે પ્રમાણે તીખાશ ફાવે એ પ્રમાણે મરચાં, આદું અને ધાણા નાખવા હોય તો ધાણા ઓપ્શનમાં છે, પણ મરચાં અને આદું નાખીને તમે પીસી લો તો ચાલશે. હમણાં મારી પાસે ચટણી રેડી છે એટલે હું એમાં નાખતી નથી. હવે આપણે અડદની દાળ પીસી લઈએ. આપણે અડદની દાળ મિક્સીમાં લઈ લીધી છે. આમાં થોડું, એમાં વધારે ને 1 થી 2 ચમચી જેટલું જ પાણી નાખવાનું છે. એને પીસી લઈએ છીએ આપણે. જો આપણે અડદની દાળ પણ પીસી લીધી છે. હવે આપણે જે ચણાની દાળ પીસી છે એમાં આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે એને હવે એમાં આપણે એ જ મિક્સી જારમાં આપણે થોડું દહીં, આપણે પંજાબી દહીં છે આ, પંજાબી દહીં, ખાટું લેવાનું છે દહીં. એમાં 1 મોટી ચમચી જેટલું બેસન એમાં નાખી દેવાનું છે દહીંની અંદર જ.
હવે આને પણ આપણે થોડું મિક્સી જારમાં લઈ લીધું છે, થોડું પીસી લઈએ. અને પણ ફ્રેન્ડ્સ આપણે જે દહીં અને બેસન એમાં નાખ્યું હતું એ થોડું મિક્સીમાં આપણે ફેરવી લીધું છે, એ પણ એમાં આપણે એડ કરી દઈશું. અને એને લગભગ આપણે 15થી 20 મિનિટ સુધી થોડો રેસ્ટ આપીએ, એટલે થોડું એમાં ફર્મેન્ટેશન પણ થઈ જાય અને પછી આગળનો પ્રોસીજર આપણે કરીશું. આ બધું આપણે મિક્સ કરી લઈએ એમાં. ચાલો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ. આપણે જે બેટર રેડી કરીને લગભગ અડધો કલાક જેવો થઈ ગયો છે, તો થોડો તો એમાં આથો આવી ગયો છે, કારણ કે ઓલરેડી આપણે દાળ પલાળેલી હતી. એટલે હવે એમાં મસાલા કરીશું આપણે. તો એના માટે આપણે લસણની ફ્લેવર આપવાના છે. જો તમે લસણ નહીં ખાતા હોય તો સ્કીપ કરી દેવાની છે, પણ લસણનો ફ્લેવર આમાં ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ લગભગ 10થી 12 કળી લસણ મેં લીધી છે, એને ક્રશ કરી લીધું છે. અને એમાં આપણે નાખીશું આદુ મરચાં લસણની પેસ્ટ. તો તમને જેટલું તીખું ભાવે એટલું તમારે નાખવાનું છે. આ હમણાં મેં 1.5 ટેબલ સ્પૂન જેવું લીધી છે, એટલે 1.5 મોટી ચમચી. હવે એમાં આપણે નાખીશું 1/4 હળદર. હળદર વધારે નથી નાખવાની, ખાલી 1/4 નાખવાની છે. અને હવે એમાં નાખીશું આપણે 1/4 હિંગ નાખીશું. અને એમાં હું થોડું બટર નાખીશ. જો બટર તમારે નાખવું હોય તો, નહીં નાખશો તો પણ ચાલશે. એની જગ્યા પર તમે ઓઇલ પણ નાખી શકો છો. લોચો બટરવાળો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, ચીઝવાળો, ગાર્લિકવાળો. તમારે જે રીતે બનાવવો હોય તે રીતે તમે બનાવી શકો છો. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. અને હવે નાખીશું આપણે એમાં ઈનો. એને ફર્મેન્ટ કરવા માટે થોડું ઈનો મેં લેમનવાળો લીધો છે, લીંબુવાળો જે ઈનો આવે એ આપણે નાખી દઈશું એમાં. એનાથી આપણો લોચો એકદમ સરસ જાળીદાર મસ્ત એકદમ થશે. અને એમાં હવે આપણે નાખીશું 1 ચમચી જેવું પાણી નાખવાનું છે, વધારે નહીં નાખવાનું, એક્ટિવ કરવા માટે ઈનોને. હવે બધું જ આપણે મિક્સ કરી લઈએ. આપણું બેટર એકદમ હવે રેડી છે. મસાલા બધા મિક્સ થઈ ગયા છે. હવે આપણે સ્ટીમરમાં મૂકવાનું છે. ઢોકળાનું જે કુકર હોય તો તમે ઢોકળાના કુકરમાં પણ મૂકી શકો છો. તો એમાં આપણે જે ડીશ છે એ ડીશની અંદર આપણે થોડું ઓઇલ નાખીને ઓઇલિંગ કરી લેવાનું, ગ્રીસિંગ કરી લેવાનું છે એને. આપણે ડીશને ગ્રીસ કરી લીધી છે. હવે એમાં આપણે આ બેટર નાખી દઈશું. બેટરની કન્સિસ્ટન્સી આટલી રાખવાની છે, બહુ થીક પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એવું આપણે બનાવવાનું છે. તો હવે આ બેટર આપણે થોડું એમાં વધારે ભરવાનું છે, એટલે થોડું એનું લેયર થોડું જાડું રહે એ રીતે. હવે આપણે જે બેટર રેડી દીધું છે એમાં ડીશમાં, એને આપણે સ્ટીમરમાં મૂકી દઈએ. તો એને આપણે લગભગ 12થી 15 મિનિટ એને બાફવાનું છે. બારથી 15 મિનિટમાં સરસ બફાઈ જશે. હવે એને આપણે ઢાંકણ ઢાંકીને ફૂલ ગેસ પર 12થી 15 મિનિટ માટે આપણે બાફી લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, આપણે લોચો આપણો થઈ ગયો છે કે નથી ચેક કરી લઈએ, કારણ કે 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો થઈ જ ગયો છે. આપણે એને કાઢી લઈએ ડીશને. ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે ખાવા માટે લોચો સર્વ કરી દઈએ. ખાવાની ખૂબ જ મજા આવશે. જો લોચો થોડો આવી રીતે સોફ્ટ જ રહેશે અને સોફ્ટ જ બનવો જોઈએ. આપણે ડીશમાં લઈ લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, આપણે ડીશમાં સર્વ કરી દીધો છે લોચો.
ખાવા માટે એકદમ રેડી છે. હવે થોડા ઉપર મસાલા કરી દઈએ આપણે એનો ટેસ્ટ થોડો વધારવા માટે. સૌથી પહેલાં તો આપણે નાખીશું લોચાનો મસાલો. રેડી બજારમાં મળી જાય છે ઇઝીલી, અને તમારે ઘરે બનાવવો હોય તો ઘરે પણ બનાવી શકો છો, પણ અવેલેબલ હોય છે બજારમાં. તો એ જ મસાલો આપણે નાખીશું ઉપર. તમે તમારી ઈચ્છા પ્રમાણે નાખી શકો છો, જેટલો નાખવો હોય તેટલો. હવે એની ઉપર આપણે નાખીશું લાલ મરચું થોડું ટેસ્ટ માટે. લાલ મરચું આમાં હોય જ છે લોચાના મસાલામાં, પણ થોડું આપણે એનો ટેસ્ટ થોડો બેસ્ટ કરવા માટે. હવે એમાં નાખીશું આપણે સેવ. સેવ આપણે ઉપરથી નાખવાની છે. અને થોડા નાખીશું ધાણાથી થોડું એને ગાર્નિશ કરીશું. થોડી ડુંગળી પણ નાખીશું, કાંદા વગર ટેસ્ટ અધૂરો છે. અને થોડા સાઈડ પર મૂકી દઈશું કાંદા ખાવા માટે. ઉપર નાખીને જેટલા તમારે નાખીને ખાવા હોય એટલા લઈને ખાઈ શકો છો. એની જોડે મેં આ ગ્રીન ચટણી છે જે આપણે બનાવીએ છીએ, પુદીના ધાણા મરચાં આદુની જે ગ્રીન ચટણી છે એ ચટણી બનાવેલી છે. તો એ ચટણી લીધી છે, એ ખાવા માટે એ પણ સાઈડ પર મૂકી છે એમાં ડીશમાં. અને આ છે આપણે બટર અને ઓઇલ મેં મિક્સ કર્યું છે. તમારે એકલું બટર ખાવું હોય તો એ પ્રમાણે તમે લઈ શકો છો, અથવા એકલું ઓઇલ તમારે મગફળીનું ઓઇલ ખાવું હોય તો તમે એ પ્રમાણે પણ લઈ શકો છો. એ તમારી મરજી પ્રમાણે લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે લોચો ખાવા માટે એકદમ રેડી છે. ચાલો, જોઈને ખાવાનું મન થઈ જાય એવું, મોંમાં પાણી આવી જાય એવો લોચો આપણો રેડી છે. તો હવે એના ઉપર થોડું આપણે બટર કરી દઈએ, બટર ઓઇલ થોડું નાખી દઈએ. ખૂબ જ મજા આવે છે ખાવાની. આ એક સુરતી લોકોની એકદમ ફેમસ આઈટમ, બહુ જ મજા આવે છે ખાવા માટે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. મારી મેથડ, મારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો, પણ બનાવજો જરૂર આ રીતથી. બહુ જ મજા આવશે ખાવાની ફ્રેન્ડ્સ. તો ચાલો, રેડી થઈ જાઓ ખાવા માટે. અમે ખાવા માટે રેડી છે. તમે બનાવજો અને ખાજો. ઠીક છે ફ્રેન્ડ્સ? તો ચાલો મળીએ હવે આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ.